નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું. તો ફ્રૂટ સલાડમાં જોશે આપણને મેં 1 લીટર દૂધ લીધું છે. અહીંયા બધા મેં ફ્રૂટ લીધા છે. ફ્રૂટમાં મેં 1 સફરજન લીધું છે, જે મેં સાલ ઉતારી અને કટકી કરી લીધી છે. 2 ચીકુ લીધા છે, તેની પણ સાલ ઉતારી અને કટકા કરી લીધા છે. થોડીક દ્રાક્ષ છે કાળી, 1 દાડમના દાણા છે, થોડા કાજુના ટુકડા, 1 વાટકી ખાંડ, 1 નંગ કેળું લીધું છે, તેના પણ મેં ટુકડા કરી લીધા છે. બદામ છે થોડીક અને કસ્ટર્ડ પાવડર છે. તો હવે આપણે દૂધમાં કસ્ટર્ડ પાવડર મેળવી લેશું. મેં 3 મોટી ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. આપણે તેમાં ખાંડ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતે મેં પાવડર અને ખાંડ મિક્સ કરી લીધી છે. પાવડર આપણે હંમેશા ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનો. જો ગરમ દૂધમાં કરીએ તો ગૂઠું પડે છે. હવે આપણે તેને ઉકાળી લેશું. તો હવે આપણે એક ગેસ પર નોનસ્ટિક કઢાઈ રાખીશું. તેમાં આપણે મિક્સ કરેલું દૂધ નાખી દઈશું અને તેમાં ગેસે સતત હલાવતું રહેવું જ્યાં સુધી ઉભરો ન આવે ત્યાં સુધી. તો મેં 10 થી 15 મિનિટ સુધી ચલાવ્યું છે. તો આપણું દૂધ સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને એક તપેલીમાં લઈ લઈશું. હવે આપણે તેને 5 થી 6 કલાક માટે ફ્રીજમાં ઠરવા મૂકી દઈશું. તો હવે દૂધ ઠરી ગયું છે. તો હવે આપણે તેમાં ફ્રૂટ ભેળવી લઈશું. દ્રાક્ષ, દાડમ, બદામ, કાજુ, ચીકુ, સફરજન અને કેળા આપણે મિક્સ કરી લઈશું નાખી. તો આ રીતે મેં બધું ફ્રૂટ નાખી અને મિક્સ કરી લીધું છે. તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું ફ્રૂટ સલાડ.